तो गुजरात भर में वाली मंडल द्वारा शाला बंद नू एलान करवामां आव्यु छे, त्यारे अमदावाद में शाला बंद ने मिश्र प्रतिसाद जोवा मळ्यो छे। शाला बंद ना एलान ने वालीओ ए समर्थन आप्युं नथी, त्यारे शहर नी घणी शालाओं में शिक्षण कार्य यथावत जोवा मळ्युं छे। तो बीजी तरफ सूरत में पण शाला बंद ने प्रतिसाद मळ्यो नथी। सूरत नी तमाम शालाओ आजे राबेता मुजब चालू छे। तो आ उपरांत वडोदरा नी जो वात करवामां आवे तो वडोदरा नी पण घणी शालाओ राबेता मुजब चालू रही छे। ત્યારે વડોદરામાં વાલી મંડળના જૂથ દ્વારા જય અંબે સ્કૂલ ખાતે હોબાળો પણ કરવામાં આવ્યો હતો। તો વાલી મંડળના જૂથ દ્વારા બંધ નહીં પાળનારી શાળાઓ પર હોબાળો કરવામાં આવ્યો હતો। તો આ દરમિયાન જય અંબે સ્કૂલમાં વાલીઓ અને શાળાના સંચાલકો વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા। तो गुजरातभरमां वाली मंडळ द्वारा बंधनुं एलान जाहेर करवामां आव्युं हतुं, त्यारे राज्यनी घणी शाळाओमां शिक्षण कार्य यथावत छे। अमदावाद अने वडोदरामां केटलीक शाळाओमां शिक्षण कार्य यथावत छे। केटलीक शाळाओना वालीओ द्वारा शाळा बंधमां समर्थन आपवामां आव्युं नथी, ज्यारे वडोदरामां राबेता मुजब शाळाओ चालू छे। त्यारे बंध पाळवा मुद्दे वाली मंडळना जूथ द्वारा शाळा बंध करावा होबाळो कर्यो छे। तो वाली मंडळनुं जूथ समर्थन नहीं करनार शाळाओ बंद करावा माटे शाळामां पहोंच्या हता अने होबाळो कर्यो हतो। तो राजकोट अने सूरतमां पण शाळा बंधने नहिवत प्रतिसाद मळ्यो छे। मोटा भागनी शाळाओमां राबेता मुजब शिक्षण कार्य चालू छे। सूरतमां तमाम शाळाओमां विद्यार्थीओए राबेता मुजब हाजर रह्या हता। महत्वनुं छे के शाळाओ द्वारा फीना कायदानुं पालन न करीने वधु फी वसूलवामां आवे छे, त्यारे वाली मंडळ द्वारा बंधनुं एलान जाहेर करवामां आव्युं हतुं। गुजरात वाली मंडळ द्वारा आज स्कूल बंद नु एलान आपवामां आव्युं छे, परंतु अमदावाद नी तमाम शाळाओं में मिश्र प्रतिसाद जोवा मळी रह्यो छे। त्यारे अमे विविध शाळाओं में फरी रह्या छे, केटलीक शाळाओं में एक्जाम चाली रही छे, तो एना माटे शाळाओ चालू होय तेवुं जोवा मळी रह्यो छे। आ सिवाय केटलीक शाळाओं में उत्तरायणना तहेवारनी उजवणी थई रही होवानुं पण अत्यारे जोवा मळी रह्यो छे। जरूरथी अमदावाद नी 1200 जेटली शाळाओ अने समग्र गुजरात नी 3800 जेटली शाळाओं में बंद पाडवामां आवे तेवुं वाली मंडळ द्वारा हाकल करवामां आवी हती। वालीओ इच्छता हता के स्कूलो अने संचालको नी सामे विरोध प्रदर्शित करवो जोईए, परंतु अनेक वालीओ एवा पण छे के जेमनो मानवुं हतुं के शिक्षण एनाथी प्रभावित ना थवुं जोईए अने बाळको पर एनी असर थती होवाना कारणे तेमना द्वारा आजे बाळकोने एमनी स्कूलमां तेओ मूकवा माटे आव्या छे। जरूरथी वाली मंडळ आक्रमक विरोध प्रदर्शन करवाना मूडमां जणाई रह्युं हतुं, परंतु एवुं हजी सुधी कंई जणायुं नथी अने मोटा ભાગની સ્કૂલો ચાલુ છે, કેટલીક જગ્યાઓ પર બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ મહદઅંશે બંધને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે। કેમેરામેન દશરથ ઠાકોર સાથે નરેન્દ્ર રાઠોડ। તો ગુજરાતમાં વાલી મંડળ દ્વારા શાળા બંધનું એલાન કરવામાં આવ્યું, ત્યારે વડોદરા ખાતે ઘણી શાળાઓ રાબેતા મુજબ ચાલુ રહી હતી। ત્યારે વાલી મંડળના જૂથ દ્વારા જય અંબે સ્કૂલ ખાતે હોબાળો કરવામાં આવ્યો હતો। वाली मंडळना जूथ द्वारा बंद नहीं पाळनारी शाळाओ पर होबाळो करवामां आव्यो। तो आ दरमियान जय अंबे स्कूल में वालीओ अने शाळाना संचालको वच्चे बोलाचालीना दृश्यो सर्जाया हता। સાથે જોડાયેલા છે, જેની અંદર ફી વધારો અંબે વિદ્યાલય ચારે દિશામાં ફેલાયેલી છે અને બેફામ ફી વધારો કરે છે, દર વર્ષે કરે છે। એવું નથી કે આજે એની લિમિટ હોય, અને દર વર્ષે લોકો 10-10 હજાર ફી ડાયરેક્ટ વધારી દે છે। આજે તમે જુઓ તો 1 થી 5 સ્ટાન્ડર્ડ ની તમે ફી જુઓ તો 25 હજાર છે। આજે નાના બાળક પહેલા ધોરણ વાળા ને તમે 25 હજાર માં એટલું બધું શું શીખવાડો છો? અને એજ્યુકેશન પૂરતું એટલું બધું નથી, અમારે ઘરે તો ભણાવવા જ પડે છે। હું એ જ માંગણી કરું છું કે આ લોકોએ ફીનો બહુ વધારો કર્યો છે, તો અમારી માંગણી એટલી છે કે અમને ફી ઓછી કરી આપો। બધી સ્કૂલવાળાએ ફી ઓછી કરી છે, પણ અંબેવાળાએ સ્કૂલની ફી ઓછી કરવાની ના પાડેલી છે કે અમે ફી કોઈ સંજોગોમાં ઓછી નહીં કરો। તો અમારી માંગ એટલી છે કે બધા વાલીઓની કે ફી ઓછી કરો। ફી એટલી બધી વધતી જાય છે કે પેરેન્ટ્સને તકલીફ પડે છે, એટલી તકલીફ પડે છે કે જ્યારે પણ કોઈ બી લેડીઝ હોય, કોઈ બી પેરેન્ટ્સ હોય, આજે બે છોકરાઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય અને તો પણ આ લોકોને આટલી ફી વધારતા જાય, તો પેરેન્ટ્સ જે મધ્યમ વર્ગના છે એ લોકોને ઘણી તકલીફ પડે છે। અને આ લોકો એડવાન્સમાં કહેવું જોઈએ કે અમે રજા આપીશું, ટેસ્ટ નહીં લઈએ। આજે અમારા છોકરા ગભરાઈને આવ્યા છે, ગભરાઈ ગયા છે કે યુનિટ ટેસ્ટ કેમ રાખવો છે,
રહ્યા છે કે અમે કોઈ ટેસ્ટ જ નથી રાખ્યો. તો ગુજરાતભરમાં વાલી મંડળ દ્વારા શાળા બંધનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદમાં શાળા બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. શાળા બંધના એલાનને વાલીઓએ સમર્થન આપ્યું નથી, ત્યારે શહેરની ઘણી શાળાઓમાં શિક્ષણ કાર્ય યથાવત જોવા મળ્યું છે. ત્યારે હવે અમદાવાદના કર્ણાવતી ક્લબ ખાતે વાલી મંડળ એકઠા થયા છે અને શાળાઓ દ્વારા કરવામાં આવી રહેલ મનમાનીનો વિરોધ કરવામાં આવ્યો છે. માંગણી છે કે ફીસ જે ગવર્મેન્ટે જે રૂલ કર્યો છે કે ફીસ ઓછી થવી જોઈએ, 15,000 to 27,000 એટલી હોવી જોઈએ, બસ એ પ્રમાણે જ મારે ફી રહે એવી મારી ઈચ્છા છે. હા, એ લોકો એમની ફીસ હજુ બી કઈ ફીસ ઓછી નથી કરી, 75,000 કે 80,000 જે ફીસ છે એ પ્રમાણે જ લેવાય છે. અમે Q3 સુધીના Q3 પેમેન્ટ અમે કરી દીધેલા છે, હવે એ લોકો હજુ 4th પેમેન્ટ ઉઘરાવવાની એ લોકો વાતો કરી રહ્યા છે. હજુ એમાં બી કોઈ જ હજુ કોઈ એવું નથી કે ફીસ ઓછી થશે, આ તે કઈ જ વાત નહીં, બલ્કિ એ લોકોનો તો ફોર્સ છે કે ભાઈ તમે ફીસ ભરી દો. ઘરથી 4 છોકરાઓ યુરો સ્કૂલમાં જાય છે, 2 મારા 2 મા દેવરના. અમે ખાલી એ કહીએ છીએ કે તમે ફીસ નોમિનલ કરી નાખો, જે બી ગવર્મેન્ટના રૂલ છે તો એ પ્રમાણે તમે કરો, તાકી અમને પણ બેનિફિટ રહે. ને પછી બીજી વસ્તુ આ કહે છે સ્કૂલવાળા કે અમે અગર ફીસ નોમિનલ કરવા જઈએ તો એના લીધે કે ફેસિલિટીઝ ઓછી માંગે, ઓછી આપશે, પણ કઈ રીતે ફેસિલિટીઝ હોય, જે સ્પોર્ટ્સ હોય એ તો હોતું હોય, એ બધું તો જયારે ગવર્મેન્ટ બધી સ્કૂલમાં છે જ. તમે એવું ના કરો કે ફીસ ઓછી થવાથી ફેસિલિટીઝ ઓછી મળે, એ શક્ય છે જ. તો આજે ગુજરાત વાલી મંડળ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, શાળા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક સમર્થન ઓછું મળી રહ્યું છે. ગુજરાતની કેટલીક શાળાઓ રાબેતા મુજબ ચાલુ રહેવા જોવા મળી, શાળાઓમાં શિક્ષણ કાર્ય યથાવત જોવા મળી રહ્યું હતું. તો વાલીઓનું શાળા બંધ મામલે સમર્થન નહીં તે સવારથી જ સ્પષ્ટ થયું હતું. વડોદરામાં પણ બંધ પાળવા મામલે હોબાળો કરવામાં આવ્યા હતો. વાલી મંડળના જૂથે શાળામાં હોબાળો કર્યો હતો. તો અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે વાલીઓ નારાજ કેમ છે? તો શાળાઓ યેનકેન પ્રકારે અન્ય ફી પણ ઉઘરાવી રહી છે, તો શાળાઓએ તેમની ધંધાકીય પ્રવૃત્તિ પણ ચાલુ રાખી છે, તો માટે વાલીઓ નારાજ બન્યા છે. જે રીતે શૈક્ષણિક સત્ર બદલાય છે અને તેવી રીતે ફીનું માળખું પણ બદલાઈ જાય છે, તે પણ વાલીઓને કીધા વગર ફીમાં તોતિંગ વધારો કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકાર દ્વારા બિલ પાસ કરવામાં આવ્યું છે, ફી નિયમન ધારો પસાર કરવામાં આવ્યો છે, તે છતાં પણ તેનું પાલન કરવામાં નથી આવતું. ત્યારે હાઈકોર્ટની બહાલી બાદ શાળા સંચાલકો સુપ્રીમ કોર્ટમાં ગયા છે અને ખાસ કરીને વાલીઓને એ ડર સતાવી રહ્યો છે કે ક્યાંક કેસ લાંબો ના ચાલે, માટે વડોદરામાં તેમજ ગુજરાતમાં શાળા બંધનું એલાન આપ્યું હતું. તો વાલી મંડળના જૂથે વડોદરાની જો વાત કરીએ તો શાળામાં હોબાળો કર્યો હતો. રાજકોટ અને સુરતમાં પણ મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે શાળા બંધના એલાનને. તો ગુજરાતની કેટલીક શાળાઓ રાબેતા મુજબ ચાલુ જોવા મળી હતી, શાળાઓમાં શૈક્ષણિક કાર્ય યથાવત જોવા મળ્યું હતું. તો કેટલીક શાળાના વાલીઓ અને સંચાલકો ઘર્ષણમાં ઉતર્યા હતા. ખાસ કરીને ફીમાં જે રીતે તોતિંગ વધારો કરવામાં આવી રહ્યો છે શાળા સંચાલકો દ્વારા, તે પણ વાલીઓને જાણ કર્યા વગર ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને કહી દેવામાં આવે છે કે આવતા નવા શૈક્ષણિક સત્રની ફી હવે વધારવામાં આવે છે. ત્યાં જ વાલીઓ ચિંતામાં મુકાય છે, ત્યારે વાલીઓ પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. ખાસ કરીને આજે જ્યારે ગુજરાત વાલી મંડળ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે પણ બે ફાંટા જોવા મળ્યા હતા. એક જૂથ એવું હતું જે આ બંધને સમર્થન આપી રહ્યું છે અને બીજું જૂથ એવું છે કે જે બંધને સમર્થન નથી આપી રહ્યું. ખાસ કરીને તેમના બાળકોને શાળાએ મોકલ્યા હતા, શૈક્ષણિક કાર્ય યથાવત જોવા મળ્યું હતું. તો કેટલીક શાળાના વાલીઓ અને સંચાલકો ઘર્ષણમાં ઉતર્યા હતા. ખાસ કરીને ફી નિયમન જો બિલની વાત કરવામાં આવે તો ગવર્મેન્ટ દ્વારા સ્લેબ નક્કી કરવામાં આવ્યા છે, તે સ્લેબને નહીં અનુસરીને શાળા સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે. તો ફી નિયમનના અમલવારી પણ વિલંબથી થઈ રહી છે. તો હાઈકોર્ટની બહાલી બાદ પણ શાળા સંચાલકો સુપ્રીમ કોર્ટમાં ગયા છે. તો વાલીઓને આ કેસ લાંબો ચાલવાનો ડર સતાવી રહ્યો છે.
આજે ગુજરાત વાલી મંડળ દ્વારા શાળા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને મિશ્ર પ્રતિસાદ સાંપડી રહ્યો છે. તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પણ શાળામાં વાલી મંડળના જૂથે હોબાળો કર્યો હતો. રાજકોટની અને સુરતની જો વાત કરીએ તો રાજકોટ અને સુરતમાં શૈક્ષણિક કાર્ય રાબેતા મુજબ યથાવત જોવા મળ્યું હતું. ગુજરાતની કેટલીક શાળાઓ રાબેતા મુજબ ચાલુ રહેવા પામી હતી, શાળાઓમાં શૈક્ષણિક કાર્ય યથાવત રહ્યું હતું. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો શાળા સંચાલકોની મનમાની સામે વાલી મંડળ દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે, જેને લઈને આજે શાળા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. શૈક્ષણિક કાર્યથી વંચિત રાખવામાં આવ્યા હતા. તો આ મુદ્દે સંવાદદાતા ગૌતમ ભેડા રાજકોટથી લાઈવ જોડાઈ ગયા છે. જી ગૌતમ, જે રીતે આજે ગુજરાત વાલી મંડળ દ્વારા શાળા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, ખાસ કરીને સવારથી જે દ્રશ્ય સામે આવી રહ્યા છે, મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે, ખાસ કરીને રાજકોટમાં હાલ કેવી સ્થિતિ સામે આવી રહી છે? રાજકોટની વાત કરવામાં તો રાજકોટના ભક્તિનગર સર્કલ નજીક જે વાલીઓ છે તે એકઠા થયા છે, વાલી મંડળના જે આગેવાનો છે તે એકઠા થયા છે. અને અત્યારે જે રાજકોટમાં જે સરસ્વતી સ્કૂલ છે, અહીંયા આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે વાલી મંડળના જે આગેવાનો છે તે એકઠા થયા છે. અને જે સરસ્વતી સ્કૂલ છે ત્યાં જે પ્રિન્સિપાલ છે તેને ગુલાબ આપી અને આજે જે વાલી મંડળ દ્વારા જે આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે તેને સ્વેચ્છાએ પાલન કરવા માટે જણાવ્યું છે. ત્યારે આપણી સાથે એક વાલી આગેવાન પણ જોડાયા છે. આજે શું તમારો જે કાર્યક્રમ છે, જે લાકડી મારીને તોડફોડ કરીને બંધ રખાવે, આજે અમે વિરોધ એવો કર્યો છે કે ગાંધીગીરી કરીને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ આ ફી નિર્ધારણ કમિટીનો તમે અમલ નથી કરતા તો અમારે સ્વેચ્છાએ સ્કૂલ બંધ રાખવી જોઈએ અને વાલીઓને દબડાવીને ફરજિયાત વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવે એવો આગ્રહ ન રાખવો જોઈએ. જી, તો ખાસ કરીને જે રીતના ગુલાબ આપીને શાંતિપૂર્ણ રીતે તમામ જે સ્કૂલો છે તેમાં રજૂઆત કરવામાં આવી રહી છે, કહી શકાય કે નહીવત એવું જે અત્યારે જે પ્રમાણ છે તે બંધનું અહીં રાજકોટની અંદર જોવા મળી રહ્યું છે. લગભગ રાજકોટ શહેરની તમામ જે શાળાઓ છે તે અત્યારે શરૂ છે એવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે. જી જી ગૌતમ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમારા સંવાદદાતાએ જણાવ્યું તેમ રાજકોટમાં પણ શૈક્ષણિક કાર્ય યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ભક્તિનગરમાં સરસ્વતી વિદ્યાલય ખાતે અનોખો વિરોધ પ્રદર્શન વાલી મંડળ દ્વારા કરવામાં આવ્યો. આચાર્યને ગુલાબનું ફૂલ આપીને અનોખો વિરોધ પ્રગટ કરવામાં આવ્યો.